આ છે અમારું મશીન ચાલી રહ્યું છે અને હર્ષદ અમારે પાણી પી રહ્યો છે. હર્ષદ હાય. અમારા સૈણા હુકી ગયા છે. હવે અમે જઈ રહ્યા છીએ સૈણામાં. હવે મળીએ સૈણામાં. હોય આપણે મળીએ સૈણામાં. તમે જોઈ રહ્યા છો આ છે અમારા સૈણા હુકાને ભટ્ટ. કૂતરા ખાઈ ગયા હોય એવું. આમાં ખરું કરવાની જરૂર છે નહીં, બધા ખરા જ છે. આ લોડું વાવ આવ્યો તો આ લોડું વાવ આવ્યો તો આ લોડું નાખવા જતો. આ છે વાડીના વ્લોગ. આવીને આવી ગયું સાંભળો. અમને ફોલો અને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર વિડીયોમાં એક નવી શીખો. હર વિડીયોમાં એક નવી શીખો. એ તો તમને આવડતી છે, અમને આવડે, પણ તમે અમારી પાસે કંઈક અલગ શીખો. અને એ બધા એક કમેન્ટ કરો. બધા એક ને હલાવી નાખે, હલાવીને કમેન્ટ કરો. એ ન ચાલે. તમે હલાવીને હરેક દિન ડંકો બજાવી દો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોટિફિકેશન ઓર રાખો એટલે અમારી બધી વિડીયો તમને હે ને હરેક દિન પહોંચી લે. આ છે બાવરો કોણ બંટી જિલ્લો અને આ છે કાંતિ જિલ્લા સૈણા. ના મેં ઝાટકો રાખ્યો હતો. ઝાટકામાં કંઈ નહીં, ઝાટકા જેવું ઝાટકામાં લાગતું નથી. અને આ છે હાલના ઘા જેવા સૈણા. નથી આ બધા ખરી ગયા વિચાર. ખરી ગયા નહીં, હાથે ભૂંડા ખાઈ ગયા. એ ખાઈ ગયા કે હા આવડત ખાઈ ગયા. આમાં ત્યાં ખરાબ કરવાની જરૂર છે નહીં. આમાં બધા ભૂંડા ખરા કરી નાખ્યા છે. તમે અમારું ખરું કરી નાખો. બીજું હું થાય લાઈકને ઘંટો દબાવી દઉં. હા એના પાછળ ક્યાં ગુમ થઈ. આ કહું તો ભૂંડા વાગોલી જશે. હું તમે અમે ગાયન, તમે શું પહેલાંની મહેનત તમારી ગાયનમાં જઈ કહું. પહેલાંની મહેનત ગાયનમાં જ એવું કેવાનું થાય છે અમારા હર્ષદભાઈનું. પછી ઝાટ પજાવ કરવા આવે ને દોડું લા ઝાટકો બેદાન ચાલુ કરાવ્યો, પણ ઝાટકાની મારી જાય છે, અમને ખબર નથી હોતી. અને તમે અમારી ચેનલને હરેક દિન સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઈક ઠોકો. એટલો વિડીયો શેર કરો કે ભૂંડરાને ખબર પડે કે અમે બહુ મારી છીએ. અને આ બધું તમે જોઈ રહ્યા છો, આ બધું ખાઈ ગયા છે. તમારે ખાવા હોય તો અમારે લાઈવ લોકેશન પર જલ્દી આવી જાઓ. કેમ કે અમે લાઈવ લોકેશન રાખતા નથી. અમારા ધંધા બહુ અવરા છે. લાઈવ લોકેશન રાખી તો અમારા બડે ટાઈટ કરી નાખે છે. આના લાઈવ લોકેશન જલ્દી મળી જશે તમને. એટલે આપણે બે ભડાભડી વગરતા હતા. એ મામા સાંભળતા છે એટલે મામા ઘરે જઈને અમને કીધી. છોકરા મોટા થઈ ગયા છે. અને આ છે ભોસડીના સૈણા ખાઈ ગયા છે અમારા બધા. મામા આપણા જોઈ રહ્યા છે. મામા ઘરે જઈને મારો લઈ લેવાના છે, એ પાકું છે. એટલે અમે ને હવે વિડીયો અહીં ફિલ્મ અપ કરી છે, કેમ કે મામાની ગાયરું ખાવી હોય તો તમે પણ વિડીયોમાં બની રહ્યો. આગળ નવા વિડીયોમાં તમે જોવા મળશે એમ. એટલે અત્યારે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને ઘંટો દબાવી દો હરેક દે. હવે મળીએ નવા વ્લોગમાં. બસ બાય બાય. એને તેમ કરી છે એટલે મારો તમે તમારું લઈ લેજો અને અમે મારું લઈશું. હાથમાં રાખજો, કોઈ લઈ જાય નહીં, કોઈ કાપી જાય નહીં. અને તાલી વગર થઈ જશું. વિડીયો ગમ્યો તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને શેર કરજો.